હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે મગની દાળનો શીરો બનાવીશું. ખૂબ સરસ લાગે છે. મગની દાળનો શીરો બે રીતે બની શકે. તમે દાળ પલાળીને પછી 2-3 કલાક પલાળો અને પછી ક્રશ કરીને પણ શીરો બની શકે, અને એકલી દાળ પલાળ્યા વગર મિક્સરમાં ક્રશ કરી દેવાની અને પછી તમે બનાવો એવી રીતે પણ બની શકે. એ રીતે ખૂબ સરસ બને છે. અને આપણે પલાળેલી મગની દાળનો બનાવીએ તે થોડો ચોંટે છે, એટલે એને સતત હલાવતા રહેવું પડે છે. તો એ પણ ખૂબ સરસ બને છે. અને આ મગની દાળ આપણે એમ જ આજે મગની દાળને એમ જ ક્રશ કરવાની છે, પલાળવાની નથી. પલાળ્યા વગર ક્રશ કરીને પછી આપણે એનો શીરો બનાવીશું. તો હું તમને પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો મેં 1 વાટકી મગની દાળ લીધી છે, 200 ગ્રામ દૂધ છે, અડધી વાટકી ખાંડ છે. મગની દાળની સાથે તમને જેટલું ગળપણ ભાવે એટલું તમે ઉમેરી શકો છો. મેં અત્યારે અડધી વાટકી લીધી છે, એટલે ગળ્યું પણ નહીં થાય અને મોડું પણ નહીં રહે, મીડિયમ રહેશે. અને મેં 7 થી 8 તાતડા કેસરના દૂધમાં પલાળી લીધા છે, ગરમ દૂધમાં. પછી અડધી ચમચી એલચી પાવડર છે, 2-3 ચમચી કાજુ અને બદામની કતરણ છે, અને ઘી છે. હવે આપણે પહેલાં મગની દાળને ક્રશ કરી લઈએ. જો આ મગની દાળ છે ને, એને આપણે રવા જેવી ક્રશ કરવાની છે. આપણે રવો હોય છે ને એના જેવું એને ક્રશ કરવાનું છે, થોડું કરકરું. એકદમ ઝીણો લોટ નથી બનાવવાનો. જો આપણી મગની દાળ ક્રશ થઈ ગઈ છે અને જો રવા જેવી કરકરી આપણે રાખી છે, એટલે થોડો કરકરો શીરો રવા જેવો બહુ મસ્ત બનશે. હવે આપણે પેન મેં મૂક્યું છે. હવે આપણે ગેસ ચાલુ કરીએ અને એમાં ઘી ઉમેરીએ. જો એમાં આપણે 1 વાટકી આપણી દાળ છે, તો અડધી વાટકી આપણે અત્યારે ઘી ઉમેરવાનું છે. જરૂર પડે તો પાછા ઉમેરાશે. અત્યારે આપણે અડધી વાટકી જેટલું ઘી લેવાનું છે. જો આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે આ દાળ ક્રશ કરી છે તે ઉમેરી દઈએ. અને એને હલાવી લઈએ. હવે ધીમા તાપે જ આપણે એને શેકવાનો છે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, ધીમા તાપે શેકવાનું છે આપણે. અને સુગંધ આવે અને થોડું કલર એનો બદલાય ત્યાં સુધી આપણે થોડો બ્રાઉન કલર થાય, એનો પિંક કલર જેવો, ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. એટલે લગભગ આપણે 5 થી 7 મિનિટ સુધી એને ધીમા તાપે શેકવાનું છે. જો આપણું આ દાળ સરસ ક્રશ થઈ ગઈ છે અને સરસ હવે આપણે આ શીરો શેકાવા માંડ્યો છે. સુગંધ પણ સરસ આવવા લાગી છે અને એમ હલકું હલકું થઈ ગયું છે. આપણે જ્યાં શેકીએ છીએ ને એનું સ્ટ્રક્ચર એકદમ હલકું થઈ ગયું છે. સુગંધ આવવા લાગશે એટલે ખબર પડી જશે, અને કલર બદલાશે એટલે ખબર પડી જશે કે આપણો શીરો શેકાઈ ગયો છે. જો આપણો શીરો શેકાઈ ગયો છે, હવે એમાં આપણે આ કેસરવાળું દૂધ ઉમેરી દઈએ. અને જે બીજું પણ આપણે દૂધ કાઢ્યું છે એના ઉમેરવા માટે એ પણ આપણે ઉમેરી દઈએ. જો આપણે 200 ગ્રામ બધું દૂધ ઉમેરી દેવાનું છે, રવા નથી દેવાનું. બધું 200 ગ્રામ જેટલું દૂધ ઉમેરી દેવાનું છે આપણે. જો આપણું મેં અત્યારે ફરી બીજું અડધી વાટકી દૂધ ઉમેર્યું છે, લગભગ 50 ગ્રામ જેટલું. એટલે કુલ્લે આપણે 250 ગ્રામ જેટલું દૂધ ઉમેર્યું છે. એમાં આપણે 200 ગ્રામ તો મેં તમને બતાવ્યું હતું જ, પણ મેં ફરી પાછું બીજું 50 ગ્રામ જેટલું અડધી વાટકી દૂધ ઉમેર્યું છે. એટલે એનાથી સુવાળો ખૂબ સરસ થઈ જશે.
હવે એને 2 મિનિટ શેકાવા દઈએ આપણે. થોડું ઘી છૂટું પડે ત્યાર પછી આપણે એમાં ખાંડ ઉમેરીશું. જો આપણો શીરો શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, તો તમને ખ્યાલ આવતો જ હશે. જો આ નીચે પણ છે, વચ્ચે પણ છે, બધે ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે એમાં આપણે ખાંડ ઉમેરી દઈએ. જો હવે એમાં આપણે આ ખાંડ ઉમેરી લઈએ અને મિક્સ કરી લઈએ એને. ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. ધીમા તાપે જ એને શેકવાનું છે. આપણે ખાંડ ઉમેર્યા પછી પણ એનો તાપ મીડિયમ જ રાખવાનો છે, ફાસ્ટ ગેસ રાખવાનો નથી. જો શીરો આપણો સરસ બની ગયો છે. ખાંડ પણ ઓગળવા લાગી છે. હજુ 2 મિનિટ માટે આપણે એને શેકવાનું છે. ત્યાર ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી શેકવાનું છે આપણે. ત્યાર પછી ગેસ બંધ કરીશું. હમણાં હજુ 2 મિનિટ આપણે એને બરાબર સાંતળી લઈએ. એનું પણ ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકી લઈએ આપણે. જો આપણો શીરો મસ્ત બની ગયો છે. સુગંધ પણ એટલી સરસ આવે છે, ટેસ્ટ પણ એટલો સરસ એનો થઈ ગયો છે અને એકદમ લીસો લીસો થઈ ગયો છે. જુઓ, કણક્યા દાળ છે અને એકદમ લીસો લીસો છે. જુઓ, એનું ઘી પણ હવે છૂટું પડવા લાગ્યું છે ધીમે ધીમે. તો આપણે એને 2 મિનિટ સતત હલાવતા રહીએ એટલે ઘી છૂટું પડે ત્યાર પછી આપણે એલચીને કાજુ બદામ ઉમેરીશું. જો આપણો શીરો શેકાઈને તૈયાર થઈ ગયો છે. ઘી પણ આપણું છૂટું પડવા લાગ્યું છે અને એનું સ્ટ્રક્ચર પણ જેવું જોઈતું હતું આપણને એ રીતે મળી ગયું છે. જો હવે આપણે ગેસ બંધ કરીને એમાં કાજુ બદામ અને એલચી ઉમેરી દઈએ. જો મસ્ત સુવાળો ને લીસો ને એકદમ શાઇનિંગ વાળો બની ગયો છે. જુઓ, જો તમને ખ્યાલ આવતો હશે, એકદમ સુવાળો અને લીસો બની ગયો છે. સરસ, મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલો સરસ બની ગયો છે. જો હવે આપણે એલચી પાવડર અને ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. ગેસ આપણે બંધ કરી દઈએ છે હવે. જો હવે આમાં ઇલાયચી પાવડર ઉમેરી દઈએ. જો એ પણ આપણે 2-3 ચમચી લીધા છે ડ્રાયફ્રૂટ પાવડર. તમારે જેટલા જોઈએ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઉમેરી શકો. તમને વધારે ગમતા હોય તો 2 ચમચી વધારે ઉમેરવાના, ઓછું ગમતું હોય તો 1-8 જ ચમચી ઉમેરવાનું. પણ આ ઉમેરીએ તો એનાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે અને દેખાવમાં પણ એટલો સરસ લાગે છે. બધું મિક્સ કરી લઈએ આપણે ડ્રાયફ્રૂટ અને ઇલાયચી. જો આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરી લઈએ. ખૂબ સરસ સુગંધ આવે છે અને બન્યો છે પણ એટલો સરસ. રવાના શીરા કરતાં પણ આખો એનો ટેસ્ટ તમને અલગ લાગશે. સ્વાદ એનો ખૂબ સરસ છે. એટલે રવાનો શીરો આપણે ખાઈએ છીએ ને એ ટાઈપનો કરકરો જ છે, પણ સ્વાદ એનો ખૂબ સરસ છે. આખો રવાનો શીરાનો પણ સ્વાદ અલગ આવશે અને મગની દાળના શીરાનો પણ સ્વાદ અલગ રીતે આવશે. અને આ રીત એની એકદમ બનાવવાની ઇઝી છે. એની રીત બનાવવાની ઇઝી છે. તમે કોઈ દિવસ આવું અચાનક મન થઈ જાય કે ચાલ ભાઈ મગની દાળનો શીરો ખાવો છે, તો ફટાફટ તમે મિક્સરમાં ક્રશ કરીને એને બનાવી શકો. જો હવે આપણે ઉપરથી કાજુ બદામની કતરણથી એને ગાર્નિશ કરીશું. જો આપણો શીરોને ગાર્નિશ કરી દીધું છે આપણે અને ખૂબ સરસ થઈ ગયો છે. હવે તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો મિત્રો. ટેસ્ટ વાઇઝ પણ એટલો સરસ છે
ખાવામાં પણ તમને ભાવે અને તમને એમ ખાવ તો ખ્યાલ આવે કે મગની દાળનો શીરો છે, એનો મગની દાળનો ટેસ્ટ આવે છે તમને. એમાં તમે બનાવશો તો એમાં મગની દાળનો ટેસ્ટ આવશે. તો તમે પણ એ રીતે ઘરે જરૂરથી બનાવજો. ખૂબ ઇઝી રીત છે એની બનાવવાની. તો તમે બનાવજો, લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો, અને રેસીપી શેર પણ કરજો. તો મને ખૂબ ગમશે. અને હવે આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.